મેસી ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક સમર્થભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે અને સાવ ઓછી કિંમતમાં તાત્કાલિક વેચવાનું છે. 1035 મેસી ગોળ મોડો ડીઆઈ ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ગોળ મોડો ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા સમર્થભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. બેટરી એકદમ સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રીનું કન્ડિશન સારું. આ ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે આ મેસી ગોળ મોડો ટ્રેક્ટર. કિંમત માત્ર 2,10,000 કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી અને ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ અને રતનપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો સમર્થભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. હાઈ લખી મને મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની તમને લિંક મોકલી દઈશ. લિંક ઉપર ક્લિક કરી અને તમે ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે સમર્થભાઈ નામ હશે. 9236 વાળા નંબર ઉપર ફોન કરી આ મેસી ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.